વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. આપણે આજે કામની વાતમાં વાત કરવાના છીએ સેક્શન 43B વિશે, જે એમએસએમઈ માટે છે. આની પ્રસ્તાવનાની વાત કરીએ તો કોઈપણ ધંધામાં આંતરિક અથવા તો બાહ્ય સમસ્યાઓ આવતી જ હોય છે, પરંતુ સૌથી મોટી સમસ્યા છે તે છે પેમેન્ટ બાબતે, કે લોકોના પેમેન્ટ ટાઈમે આવતા નથી. આ અત્યારે કોઈ પણ ધંધા હોય તેનો એક પ્રાથમિક પ્રશ્ન બની ગયો છે. સરકાર પણ આ બાબતે ખૂબ ચિંતિત હતી, આથી જ તેણે સેક્શન 43B લાવવામાં આવેલો છે. તે શું છે આપણે જોવાના છીએ. પરંતુ જ્યારે બજારમાં પેમેન્ટ ઓછા થાય છે અથવા તો ટાઈમે પેમેન્ટ નથી થતા હોતા, ત્યારે સમગ્ર ઇકોનોમીને તે રૂંધી નાખે છે. કારણ કે માર્કેટમાં જો પૈસા નથી ભરતા તો આખા દેશનો વિકાસ અટકી જાય છે. આ સમસ્યાના નિવારણ માટે ગયા બજેટમાં, એટલે કે બજેટ 2023-24માં જ ગવર્મેન્ટ દ્વારા સેક્શન 43B ફોર MSME લાવવામાં આવેલું હતું, જેમાં સરકાર એવું જણાવે છે કે જ્યારે તમે માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ, મિત્રો માઇક્રો અને સ્મોલ માટે જ લાગુ પડે છે. એમએસએમઈનું ફૂલ ફોર્મ થાય છે માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ, પરંતુ મીડિયમ એન્ટરપ્રાઇઝને અહીંયા બાકાત કરવામાં આવેલું છે. અને માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝ પાસેથી તમે કોઈ ખરીદી કરો છો તો તેના બિલ તમારે, જો એગ્રીમેન્ટ થયેલો હોય તો તમારે 45 દિવસની અંદર તમારે ચૂકવી દેવું પડશે. અને જો એગ્રીમેન્ટ ન થયેલો હોય તો સેક્શન 15 હેઠળ તમારે 15 દિવસની અંદર જે એન્ટરપ્રાઇઝ છે તેને તેના પરચેઝનું પેમેન્ટ કરી દેવું પડશે. અન્યથા આ જે તમે પરચેઝ કરેલું છે તેનું તમે તમારા ખર્ચા તરીકે બાદ નહીં લઈ શકો, અને આ સમગ્ર રકમ તમારી ટેક્સેબલ ઇન્કમમાં એડ થઈ શકે છે. આ આખા સેક્શનને આપણે ઉદાહરણ સાથે ડિટેલમાં સમજવાના છીએ, આથી અત્યારે તમારે ચિંતા કરવાની જરૂર નથી. વિડીયોમાં તમે છેક સુધી બનાવી રહેજો. સૌથી પહેલાં જોઈ લઈએ કે એમએસએમઈ કામમાં કયા એન્ટરપ્રાઇઝનો સમાવેશ થતો હોય છે. તો એમએસએમઈ તેના નામ પ્રમાણે સૌથી પહેલાં આવે છે માઇક્રો, જેનું ટર્નઓવર 0 થી 5 કરોડની વચ્ચે હોય અને પોતાનું જે ઇન્વેસ્ટમેન્ટ છે મશીનરી અને પ્લાન્ટમાં તે 1 કરોડ સુધી સીમિત હોય. ત્યાર પછી આવે છે સ્મોલ, કે જેમાં 5 થી 50 કરોડ વચ્ચે ટર્નઓવર ધરાવતી કંપની હોય અને તેમાં 10 કરોડ સુધીનું જ પ્લાન્ટ અને મશીનરીમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય. અને ત્યાર પછી આવે છે મીડિયમ, કે જેમાં 50 થી 250 કરોડ સુધીનું ટર્નઓવર ધરાવતી કંપની હોય અને તેમાં 50 કરોડ સુધીની પ્લાન્ટ અને મશીનરીમાં ઇન્વેસ્ટમેન્ટ હોય. તો આ બધા ઉદ્યોગોને એમએસએમઈમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. અને એમએસએમઈમાં જે ગવર્મેન્ટ અલગ અલગ લાભો આપતી હોય છે, જેમ કે અલગ અલગ સબસિડીઓ પણ જાહેર કરતી હોય છે, લોનમાં પણ અમુક લાભ આપતી હોય છે. આ બધા લાભ આ એમએસએમઈ સેક્ટરને મળતા હોય છે. હવે આપણે પર્ટિક્યુલર આ સેક્શનની વાત કરીએ તો આમાં ગવર્મેન્ટે ખૂબ ચોખ્ખા શબ્દોમાં જણાવેલું છે કે આ સેક્શનમાં માઇક્રો અને સ્મોલ એન્ટરપ્રાઇઝને સમાવેશ કરવામાં આવે છે. આથી જો કોઈ કંપનીનું ટર્નઓવર 50 કરોડ કરતાં ઓછું હોય અને તેનું ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ અને મશીનરીમાં 10 કરોડ કરતાં ઓછું હોય તો તેવા કંપનીઓને આ સેક્શન 43B લાભ મળી શકે છે. હવે આપણે આને ઉદાહરણ દ્વારા સમજીએ તે પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બે લાઇકને દબાવી દો, કે જેથી આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. આપણે આપણી ચેનલના ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ટેક્સેશન હોય કે ઇન્સ્યોરન્સ હોય કે પછી ઇન્વેસ્ટમેન્ટ હોય, આ બધાને લગતી માહિતી આપતા વિડીયો આપણે બનાવીએ છીએ અને દર અઠવાડિયે તમને મળતા હોય છે. આથી સબસ્ક્રાઇબ બટનની સાથે ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી દેશો, કે જેથી જેવો વિડીયો અપલોડ થાય તેવો તમને નોટિફિકેશન મળી શકે. હવે આપણે મૂળ મુદ્દાની વાત કરીએ અને ઉદાહરણની વાત કરીએ, જેમાં રામ નામનો એક વ્યક્તિ છે જે પ્રોપરાઇટરી ફર્મ ચલાવે છે, જેનું ટર્નઓવર છે 4 કરોડ અને તેમાં તેને પ્લાન્ટ અને મશીનરીમાં 7 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. મતલબ કે તે એમએસએમઈમાં આવે છે. તે શ્યામ નામના જે બીજો પ્રોપરાઇટરી ફર્મ ચલાવે છે તેને 10 લાખનો માલ સેલ કરે છે 20/3/2024. તો હવે આને કઈ રીતે સેક્શન 43B લાગુ પડે છે તેની આપણે વાત કરીએ. તો જો રામ અને શ્યામ વચ્ચે કોઈ એગ્રીમેન્ટ થયેલો ન હોય પેમેન્ટ બાબતે, કે તમારે એટલા દિવસમાં પેમેન્ટ કરી દેવું પડશે, તો શ્યામે રામને 15 દિવસની અંદર તેનું પેમેન્ટ ચૂકવી દેવું પડશે. કારણ કે MSMED એક્ટનો જે સેક્શન 15 છે તે એવું જણાવે છે કે એમએસએમઈને તેનું પેમેન્ટ વગર એગ્રીમેન્ટે 15 દિવસની અંદર ચૂકવી જ દેવું પડે છે. હવે જો રામ અને શ્યામ વચ્ચે 45 દિવસ કરતાં વધારેનો એગ્રીમેન્ટ થયેલો હોય, એટલે કે રામ અને શ્યામ વચ્ચે એવો એગ્રીમેન્ટ થયેલો હોય કે કોઈ પણ ખરીદીનું બિલ બને છે ત્યારથી 60 દિવસની અંદર તમારે પેમેન્ટ ચૂકવવાનું થશે, તો તેવા કિસ્સામાં પણ હવે જે 43B જે સેક્શન આવેલો છે ત્યાર પછી શ્યામે રામને 45 દિવસની અંદર પેમેન્ટ કરી દેવું પડશે. હવે જો રામ અને શ્યામ વચ્ચે 45 દિવસ કરતાં ઓછાનો એગ્રીમેન્ટ થયેલો હોય, એટલે કે ધારો કે 30 દિવસનો એગ્રીમેન્ટ હોય કે ભાઈ પરચેસનું બિલ બન્યા પછી 30 દિવસની અંદર પેમેન્ટ કરવાનું રહેશે, તો પછી તેને 45 દિવસનો કાયદો લાગુ નથી પડતો અને એઝ પર એગ્રીમેન્ટ જ ચાલવું પડે છે. એટલે કે શ્યામે રામને 30 દિવસની અંદર જ તેનું પેમેન્ટ ચૂકવી દેવું પડશે. હવે આપણે આખા સેક્શનને તારીખ વાઇઝ જોઈએ કે જો શ્યામ ડ્યુ ડેટે પેમેન્ટ નહીં કરે તો તેનું શું પરિણામ તેને ભોગવવું પડશે. સૌથી પહેલાં આપણે એગ્રીમેન્ટ ન થયેલો હોય તેવા ઉદાહરણ જોઈએ કે જેમાં રામ અને શ્યામ વચ્ચે કોઈ એગ્રીમેન્ટ થતો નથી પેમેન્ટ બાબતે. તો ધારો કે રામે 1/1/24 શ્યામને માલ વેચેલો છે, ઇન્વેસ્ટ ડેટ 1/1/24 છે, તો તેમાં ડ્યુ ડેટ MSMED એક્ટ હેઠળ 15 દિવસની મળે છે, એટલે કે 15/1/24 પહેલાં શ્યામે રામને પેમેન્ટ કરી દેવું પડશે. અને એવું જ થાય છે 13/1 શ્યામ રામને પેમેન્ટ કરી દે છે. આથી ખરીદીનું પૂરેપૂરું ડિડક્શન તે 2023-24માં જ લઈ શકશે. હવે જો તે 15/1 પેમેન્ટ નથી કરતો બીજા કિસ્સામાં અને 5/2 પેમેન્ટ કરે છે,
તો પણ તેને 23-24માં તેનું ડિડક્શન મળી જશે. કારણ કે 31 માર્ચ 24 પહેલાં જો તે પેમેન્ટ કરી દે છે તો તેના તે જ વર્ષમાં તેને ડિડક્શન મળી જાય છે. પરંતુ હવે ત્રીજા કેસમાં આ આખું ઊંધું થઈ જશે. 15/1ની ડ્યુ ડેટ છે અને શ્યામ 3/4 પેમેન્ટ કરે છે, એટલે કે આખું ફાઇનાન્શિયલ યર પૂરું થઈ જાય પછી તે પેમેન્ટ કરે છે તો તે વર્ષમાં તેને કોઈ ડિડક્શન નહીં મળે. એટલે કે ધારો કે તે 10 લાખની ખરીદી કરે છે તો તે વર્ષમાં તેનું ડિડક્શન નહીં મળીને તે 10 લાખ તેની ટેક્સેબલ ઇન્કમમાં એડ થઈ જશે. અને જો શ્યામ 30%ના સ્લેબમાં છે તો આ 10 લાખ ઉપરનો 3 લાખ ઇન્કમ ટેક્સ તેને 2023-24માં વધી જશે. હા, અહીંયા એવું નથી કે શ્યામને આનું ડિડક્શન નહીં જ મળે. ખરીદી તરીકેના ખર્ચાનું તેને ડિડક્શન તો મળશે જ, પરંતુ તે આવતા વર્ષે મળશે. એટલે કે 2024-25 ફાઇનાન્શિયલ યરના જ્યારે રિટર્ન ફાઇલ કરશે ત્યારે તેને ડિડક્શન મળશે. આથી આ 3 લાખ રૂપિયા જે તેણે ઇન્કમ ટેક્સ વધારે ભરવાનો થયો તે 1 વર્ષ માટે તેના બ્લોક થઈ જશે. હવે ધારો કે કોઈ ઇન્વોઇસની ઇન્વોઇસ ડેટ 20/3/2024 છે તો એગ્રીમેન્ટ ન થવાના કિસ્સામાં તેની ડ્યુ ડેટ 3/4/2024 હશે. આથી જો 2/4 તેનું પેમેન્ટ કરી દેવામાં આવે તો તેનું ડિડક્શન 2023-24માં મળશે. કારણ કે અહીંયા જે પેમેન્ટ થયેલું છે તે MSMED એક્ટના જે 15 દિવસની ડ્યુ છે તેમાં જ થયેલું છે. પરંતુ જો આ ડ્યુને 1 દિવસ પણ પાર કરે છે, એટલે કે 3/4ની જગ્યાએ જો 4/4 પેમેન્ટ કરવામાં આવે છે તો આ આખું ડિડક્શન તેને 2024-25 એટલે કે 1 વર્ષ માટે રાહ જોવી પડશે. હવે આપણે એવા કિસ્સાઓની વાત કરીએ કે જ્યારે બે પાર્ટી વચ્ચે એગ્રીમેન્ટ થયેલા હોય છે. ધારો કે 1/1/24 ઇન્વોઇસ છે અને 30 દિવસનો એગ્રીમેન્ટ થયેલો છે તો એગ્રીમેન્ટ પ્રમાણે તેની ડ્યુ ડેટ 30/1/2024 હોવી જોઈએ. અને MSMED એક્ટ હેઠળ પણ 30/1/24 જ હશે. જે આપણે પહેલાં વાત કરી કે એગ્રીમેન્ટ થયેલો હોય તેવા કિસ્સામાં જો 45 દિવસ કરતાં ઓછો એગ્રીમેન્ટ હોય તો આપણે એગ્રીમેન્ટ પ્રમાણે ચાલવાનું છે. આથી જો પેમેન્ટ 28/1/2024 કરી દેવામાં આવશે તો તેનું ડિડક્શન 23-24માં શ્યામને મળી જશે. પરંતુ જો આ ડેટને ચૂકી જાય છે અને 5/2 પેમેન્ટ કરે છે તો તેવા કિસ્સામાં પણ તેને ડિડક્શન તો 2023-24માં મળી જશે. કારણ કે અહીંયા ફાઇનાન્શિયલ યર ફરેલું નથી. 2023-24નું ફાઇનાન્શિયલ યરમાં તેણે પેમેન્ટ કરી દીધેલું છે. પરંતુ જો ફાઇનાન્શિયલ યર ફરી જાય છે, એટલે કે 31/3/24ની ડેટ જો ચૂકાઈ જાય છે અને 2/4/2024 પેમેન્ટ થાય છે તો આ સમગ્ર ડિડક્શન 2024-25માં મળશે, એટલે કે 1 વર્ષ પછી મળશે. હવે જો 20/3/24નું ઇન્વોઇસ છે અને એગ્રીમેન્ટ 60 દિવસનો થયેલો છે તો તેવા કિસ્સામાં એગ્રીમેન્ટ પ્રમાણે તો 19/5/24 પેમેન્ટની ડ્યુ થાય છે. પરંતુ MSMED સેક્શન એવું કહે છે કે જો 45 દિવસ કરતાં વધારેનો એગ્રીમેન્ટ હોય તો પણ 45 દિવસની જે ટાઈમ લિમિટ છે તેને ફોલો કરવાની છે. આથી MSMED સેક્શન હેઠળ આ ડ્યુ ડેટ 4/5/2024 જ થશે. આથી સામે 4/5/2024 પહેલાં તેનું પેમેન્ટ કરી દેવું પડશે. આથી જો તે પ્રમાણે પેમેન્ટ કરે છે અને 2/5 તેનું પેમેન્ટ કરે છે તો 23-24માં તે સરળતાથી ડિડક્શન મેળવી શકશે. પરંતુ જો 4/5/2024ની ડેટ ચૂકી જઈને 10/5/2024 તેનું પેમેન્ટ કરે છે તો તેનું ડિડક્શન 1 વર્ષ માટે ટળી જશે. હવે આપણે આજના કામની વાતના કન્ક્લુઝનની વાત કરીએ તો ખૂબ સ્પષ્ટ છે કે જો તમે એગ્રીમેન્ટ કરેલો નથી તો 15 દિવસની અંદર તમારે પેમેન્ટ ચૂકવી દેવું પડે છે. આથી 16/3 પહેલાંના બધા જ બિલનું પેમેન્ટ તમારે 31 માર્ચ પહેલાં ચૂકવી જ દેવાનું રહેશે. અને જો એગ્રીમેન્ટ થયેલો છે અને 45 દિવસ કરતાં વધારેનો છે તો પણ તમારે 13/2 પહેલાંના જે બિલો છે જેની ડ્યુ ડેટ 31 માર્ચ પહેલાં જ આવી જાય છે તો તેવા બધા જ બિલોની તમારે પેમેન્ટ 31 માર્ચ પહેલાં કરી દેવું પડશે. જો આ તારીખ પછીના પણ બિલો છે તો પણ તમે તેનું ક્યારે પેમેન્ટ કરો છો તે તમારા CAને ઓડિટ વખતે તમારે જણાવવું જ પડશે. અને જો તમે તેની ડ્યુ ડેટ પ્રમાણે પેમેન્ટ કરેલું છે તો જ તમને ડિડક્શન મળશે. હવે સરકારનો આ કાયદો લાવવા પાછળનો ઉદ્દેશ ખૂબ ઉદાત્ત છે. એટલે કે સરકાર એવું ઈચ્છે છે કે જે માઇક્રો અને સ્મોલ લેવલે જે ઉદ્યોગો ચાલતા હોય છે જેનું ટર્નઓવર 50 કરોડ કરતાં ઓછું હોય અને જેમાં ઇન્વેસ્ટમેન્ટ પણ 10 કરોડ કરતાં ઓછું હોય છે, આવા ઉદ્યોગોમાં ઘણી વખત કેશ ફ્લોના અભાવે જ ધંધાના પાટિયા પણ પડી જતા હોય છે. એટલે કે ધંધો બંધ કરવાની સ્થિતિ પણ આવી જાય છે. આથી આવા ઉદ્યોગોનું પેમેન્ટ સાયકલ ખૂબ સારી રીતે ચાલવી જોઈએ. અને જો આખા દેશની પેમેન્ટ સાયકલ સારી રીતે ચાલશે, લોકોને પેમેન્ટ જલ્દી મળી જશે, ડ્યુ ડેટ પ્રમાણે મળી જશે અને ડ્યુ ડેટ પ્રમાણે તે પેમેન્ટ કરી પણ શકશે. આથી આખા દેશનો જે કેશ ફ્લો છે તે સારી રીતે ચાલશે અને દેશ ખૂબ ઝડપથી પ્રગતિના શિખરો સર કરશે. આથી હવે તમારે આ વિડીયોને વધારેમાં વધારે તમારા ધંધાદારી મિત્રો વચ્ચે શેર કરવાનો છે અને જાગૃતિ ફેલાવવાનું કામ કરવાનું છે કે બધા પેમેન્ટ સાયકલ બાબતે જાગૃત બને અને જાણે. જે આ વિડીયોનો આપણો એકમાત્ર ઉદ્દેશ પણ રહ્યો છે. હવે મળશું એક નવા ફાઇનાન્શિયલ વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો તમે JK ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દેશો કે જેથી આવા જ માહિતી સાથે વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.